A few minutes later. Music. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં. આજે અત્યારે વાગ્યા છે બપોરના 4:30 અને મને લાગે છે થોડીક ભૂખ. તો તમને યાદ હોય તો ડીમાર્ટમાંથી બહુ બધા ઇન્સ્ટન્ટ રામેન ને નૂડલ્સ ને બધું લીધું હતું. આજે આપણે એમાંથી એકાદા સ્પાઇસી રામેન ટ્રાય કરશું. તો ચાલો જોઈએ આપણી પાસે શું શું છે. તો ખજાનામાં સૌથી પહેલાં આપણી પાસે છે નોરનું સ્પાઇસી કિમચી વેજ મીલ રામેન. આ બહુ ફેમસ છે, ઘણા બધા લોકોએ ટ્રાય કરેલું હશે. એના પછી છે નિસિનનું હોટ એન્ડ સ્પાઇસી કોરિયન વેજ નૂડલ્સ. અને આ તો જોઈને જ લાગે છે કે બહુ સ્પાઇસી હશે. ચીલી એક દોરેલી છે એના ઉપર, આગ દોરેલી છે. ઓકે, એના પછી ઓકે આ મમ્મીના નૂડલ્સ હતા. એના પછી આપણી પાસે છે નોરનું સ્પાઇસી જજમિયન વેજ મીલ રામેન. એમાં મેઇન ટેસ્ટ હોય છે કોરિયન ફર્મેન્ટેડ સોયાબીન્સનું અને થોડુંક સ્વીટર સાઇડ ઉપર હોય છે. ઓકે, તો અપ નેક્સ્ટ આપણી પાસે છે 2M કે બોમ્બ રામેન હોટ એન્ડ સ્પાઇસી નૂડલ્સ. જોઈને જ બહુ વધારે પડતા સ્પાઇસી લાગે છે, લાઈક એમાં લિટરલી એક બોમ્બ દોરેલો છે. ઓકે, તો આપણે બધા ટ્રાય કરશું. ઓકે, હવે હું જોતો હતો કે બીજા કોઈ નવા રામેન છે કે નહીં, કે બધા રિપીટ જ થાય છે. અને ત્યાં તો ડબ્બાનું તળિયું ફંફોડતા મને ખબર પડી કે ભાઈ એક ખૂણામાં હજી એક સ્પાઇસી રામેનનું પેકેટ પડ્યું છે, મેં જોયું નથી. આ તો આપણું મેગી સ્પાઇસી કોરિયન બાર્બેક્યુ વેજ રામેન. નીચે લખેલું હતું કોરિયન બાર્બેક્યુ મીટ્સ ફાયરી ચીલી, અને પેકેટ ઉપરથી તો એવું લાગતું હતું કે બહુ સ્પાઇસી હશે. તો મેં નક્કી કર્યું કે આજે તો આજ ટ્રાય કરીશ. આર્યું આપણું મેગીનું કોરિયન બાર્બેક્યુ વેજ ઇન્સ્ટન્ટ રામેનનું પેકેટ. પેલા કોલીને જોઈ અંદર શું શું આપ્યું છે આ લોકોએ. લેટ્સ સી. આની અંદર સૌથી પહેલા તો નૂડલ્સ છે, પાવડર સીઝનિંગ છે, ચીલી ઓઇલ જેવું લાગે છે, ઓઇલ છે, સીઝનિંગ ઓઇલ છે. અને ઇન્સ્ટ્રક્શનમાં મેં હમણાં જોયું પેલા નૂડલ્સને બોઇલ કરી ડ્રેઇન કરી એની ઉપરથી સીઝનિંગ ને ઓઇલ નું પેકેટ અલગથી ઉપરથી નાખવાનું છે. તો ચાલો બનાવીએ અને ટ્રાય કરીએ કેવા છે. તો ચાલો આપણે લઈ લીધું છે પાણી. પાણી એમાં આપણે આપણા નૂડલ્સ છે એ નાખી દઈશું અને હવે 5 મિનિટ રાહ જોવાની છે. ઓકે, તો આપણા નૂડલ્સ થોડાક પોચા પડી ગયા છે. મમ્મી આવી ગયા છે આપણી સાથે અત્યારે. ક્યાં ગયા મમ્મી? હા, અને આપણા નૂડલ્સ તમને બતાવું. રામેન છે ઓલમોસ્ટ રેડી છે. થોડીક વાર માને આપણે મસ્ત ડ્રેઇન કરી મસાલો નાખી ચીલી ઓઇલ નાખી અને ટ્રાય કરશું ને જોશું કેટલાક સ્પાઇસી ખરેખર છે. તો આપણે ટ્રાય કરીને જોશું આપણા નૂડલ્સ થઈ ગયા છે કે નહીં. થોડા કાચા છે, બાકી છાવા જાય છે. ચલો, તો થઈ ગયા છે. ગેસ થોડો આપણે ધીમો કરી જોશું. ઓકે, તો આપણે નૂડલ્સ અલગથી કાઢી લીધા છે.
સ્પાઈસી પાવડર સીઝનિંગ અને આની ઉપર ચીલી ઓઇલ. ફ્રેન્ડ્સ આપણે વાટકો લઈ લીધો છે ડાઇનિંગ ટેબલ ઉપર, આપણે આને મિક્સ કરી દઈશું હમણાં, અને સાથે આપણે લીધી છે મેંગો લસ્સી, જે ખબર છે બહુ તીખું લાગવાનું છે. ચલો મિક્સ કરીએ આને. આવાડા રામેનમાં ચીલી ઓઇલ એટલું બધું હતું કે બધા નૂડલ્સને કોટ કર્યા પછી પણ નીચે દેખાતું હતું. ચલો ટ્રાય કરીએ કેવું છે. થોડું ગરમ હોય છે, ધ્યાનથી ખાવું પડશે. એકદમ તરત તીખું નથી લાગતું, પાછળ જે પેલું ગળામાં લાગે ને તીખું, એ વાળું તીખું છે. સો ટેસ્ટ વાઇઝ આનો ઇનિશિયલ ટેસ્ટ તો આપણા જે મેગીના રેગ્યુલર આપણે ઇન્સ્ટન્ટ નૂડલ્સ ખાતા હોઈએ છે એવો જ હતો, બટ આ વાળા રામેન ખાધા પછી 5 થી 10 સેકન્ડમાં તમારા લિપ્સ અને થ્રોટને ખબર પડે કે ભાઈ કાંઈક તો તીખું ખવાઈ ગયું છે. ત્યાં આવ્યા આપણા મમ્મી, તો મેં મમ્મીને ઓફર કરી કે એને જો રામેન ટ્રાય કરવા હોય તો. મમ્મી ટ્રાય કરું તારે. બધું ખાલી ઘેર વળતું વહીધું છે. ચાલો ફિનિશ કરી દઈએ. One eternity later. થોડું ગરમ હોય છે ને તીખું છે, ટેસ્ટ બહુ મસ્ત છે. ખાલી થઈ ગયો છે. ટ્રાય કરીએ મેંગો લસ્સી. પરસે ઓળવા માંડ્યું મને, એટલું સ્પાઈસી હતું આ. એક્સપેક્ટેશન કરતા એ થોડાક વધારે સ્પાઇસી હતા આવાળા. હેલો, એડિટિંગ જઈમ ઇન ધીસ સાઈડ. સો એઝ યુ કેન સી, મેગીના જે સ્પાઇસી કોરિયન બાર્બેક્યુ નૂડલ્સ હતા એ ખરેખર એટલા સ્પાઇસી હતા કે એક કુલ્લડ આખી લસ્સી પીધા પછી પણ થોડુંક અનઇઝી લાગતું હતું મને. ઓકે, અને મેં ઘણા બધા સ્પાઇસી રામેન ટ્રાય કરેલા છે અને ધીસ વોઝ વન ઓફ ધ સ્પાઇસીએસ્ટ રામેન જે મેં અત્યાર સુધી ટ્રાય કરેલા હોય. ઓકે, સો લેટ્સ કમ ટુ રેટિંગ્સ. તો મેગીના સ્પાઇસી કોરિયન બાર્બીક્યુ રામેનને હું રેટ કરીશ ઓન બેસિસ ઓફ ટેસ્ટ 7 out of 10, કેમ કે કોઈ એટલો બધો ખાસ અલગ ટેસ્ટ નહોતો. અને ઓન ધ બેસિસ ઓફ સ્પાઇસીનેસ 9.5 out of 10, કારણ કે અત્યાર સુધીના મેં ટ્રાય કરેલા વન ઓફ ધ સ્પાઇસીએસ્ટ રામેન હતા. અને આઈ સજેસ્ટ કે તમે બી એટલીસ્ટ એકવાર તો તમે ટ્રાય કરો જ. તો આની સાથે આપણો આજનો વ્લોગ સ્લેશ રિવ્યૂ અહીંયા પૂરો થાય છે. અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે અત્યાર સુધીમાં ખાધેલી સૌથી સ્પાઇસી વસ્તુ કઈ છે, અને મને કમેન્ટમાં લખીને એ પણ જણાવજો કે અમારા ડેઈલી વ્લોગ્સ તમને કેવા લાગે છે અને એમાં તમને શું શું વધારે પસંદ આવે છે એ ચોક્કસ જણાવજો અમને. સો ત્યાં સુધી કીપ વોચિંગ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બધા સાથે આ વિડીયો શેર કરજો. અને યસ, આપણે મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.